नमस्ते मित्रों, स्वागत है तमारू अमारी यूट्यूब चैनल ओनली योजना में। किसान सम्मान निधि योजना हवे आवा लोकोने नहीं मळे 2000 रुपयानी सहाय ऑफिशियल माहिती लईने तमारी समक्ष आव्यो छुं। तो आजना वीडियो में आपणे माहिती मेळवीशुं के कया कारणोसर हवे लोकोने 2000 रुपयानो हप्तो नहीं मळी शके, तो ये कया लोको छे जेमने नहीं मळे तेना माटेनी संपूर्ण माहिती मेळवीए ते पहेला अमारी चेनलने सब्सक्राइब नथी करी तो मित्रों चेनल सब्सक्राइब करो, बेल आइकन ने प्रेस करो अने जरूरियातमंद जे लोको छे तेना सुधी आ माहितीने पहोंचाड़ो। कोने लाभ नहीं मळे तेनी वात करिए, जो तमारा घरना लोको पण प्रधानमंत्री किसान सम्मान निधि योजनानो लाभ लई रह्या छे तो तपास कर्या बाद तेमना पर कार्यवाही थई शके छे। सरकारनो प्रयास छे के जरूरियातमंद जे खेडूतो छे तेमने ज आ योजनानो लाभ मळे, परंतु जरूरियातमंद खेडूतोनी साथे साथे घणा एवा लोको पण छे के जे लोकोने खेती साथे कंई लेवा देवा नथी, छतां आ योजनानी अंदर लाभ लईने 2000 रुपयानो हप्तो मेळवे छे। आ योजनामांथी आवा लोकोना नाम टूंक समयमां हटावानी तैयारी पण चाली रही छे। केन्द्र सरकार एवा लोकोने शोधी रही छे जेमणे प्रधानमंत्री किसान सम्मान निधि योजनानो गैरलाभ लीधो छे। सरकारने फरियाद मळी छे के आ लोको योजनानो मोटा पाये खोटी रीते लाभ लई रह्या छे। हवे तेमनी सिस्टम हेठळ तपास करवामां आवशे। एवा समाचार पण छे के मोटा पाये सरकारी कर्मचारीओ अने सुखी संपन्न जे लोको छे ते प्रधानमंत्री सम्मान निधि योजनानो लाभ खोटी रीते लई रह्या छे। कायदाकीय रीते ते खोटू छे, कारण के गरीब लोको छे, नाना खेडूतो छे, तेमने लाभ मळवो जोईए। तमे नौकरी करी रह्या होय, तमारे सुखी संपन्न होय, तमारी पासे कोई एक्स्ट्रा धंधो होय तो तमारे आनो लाभ न लेवो जोईए। सरकार तपास करी रही छे कि आवा बनावटी खेडूतोनी एंट्री केवी रीते थई। पान कार्ड वडे हालना लाभार्थीओनी तपास करवामां आवशे। घणा एवा लोको पण 2000 रुपयानो हप्तो मेळवी रह्या छे, જો પોતે ઇન્કમ ટેક્સ ભરે છે અને તેમની આવક પણ વધારે છે તો તેઓ લોકો પણ આનો લાભ લઈ રહ્યા છે। કૃષિ મંત્રાલય અને ઇન્કમ ટેક્સ વિભાગની મદદ લેવામાં આવશે, ત્યાર પછી આ સંપૂર્ણ જે કૌભાંડ છે તે બહાર આવશે। અત્યારે એવા લોકો ખેડૂત બનીને લાભ લઈ રહ્યા છે જેમની પાસે ખેતી માટેની જમીન નથી અથવા એટલી જમીન છે જે આ યોજનાનો લાભ લેવા માટે યોગ્ય નથી, કે તમારી પાસે વધારે પડતી જમીન છે અથવા તો જમીન નથી તો પણ તમે લાભ લઈ રહ્યા છો તો તમને હવે લાભ નહીં મળે, ટૂંક સમયમાં તપાસ કરવામાં આવશે। એક જ ઘર અને એક જ પરિવારના ઘણા બધા સભ્યો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જે નિયમની વિરુદ્ધ છે। નિયમ મુજબ આ યોજનાનો લાભ મેળવવા ખેડૂતના નામે ખેતર હોવું જરૂરી છે। જો તમારા નામે ખેતર હશે તો તમને લાભ મળશે, નહીંતર તમને લાભ મળવાપાત્ર થશે નહીં। જો જમીન દાદા અથવા ખેડૂતના પિતાના નામે હોય તો પણ આ યોજનાનો લાભ મળવાનો નથી, કે જમીન તમારા દાદાના નામે અથવા તમારા પિતાના નામે હોય અને તમારા નામે ન હોય તો તમને લાભ મળવાપાત્ર થશે નહીં। સરકારી કર્મચારીઓ અથવા નિવૃત્ત કર્મચારીઓ આ યોજનાનો લાભ મેળવી શકતા નથી। જો કોઈની પાસે ખેતી માટે જમીન છે અને તેને 10000 રૂપિયા માસિક પેન્શન મળે છે તો પણ આનો લાભ તમને મળવાપાત્ર થતો નથી। ખેતી લાયક જમીન ઉપર ખેતી સિવાય અન્ય કોઈ કામ કરી રહ્યા હો તો પણ આનો લાભ નહીં મળે, કે આ સિવાય રજિસ્ટર્ડ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, સીએ, આર્કિટેક્ટ અને તેમના પરિવારના સભ્યો પણ આ યોજનાનો લાભ લઈ શકતા નથી। જો તમારા ઘરમાંથી કોઈ એન્જિનિયર હોય, કોઈ ડૉક્ટર હોય, કોઈ વકીલ હોય, ચાર્ટર્ડ એકાઉન્ટ હોય કે આર્કિટેક્ટ હોય તો તમને હવે લાભ યોજનાનો મળશે નહીં। બીજી તરફ ખેડૂતો નોંધાયેલ ખેતીલાયક જમીન ઉપર ખેતી સિવાય અન્ય કોઈ કામ કરી રહ્યા છે તો પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ મળશે નહીં। તમારા ખેતરમાં કોઈ કારખાનું હોય, તમે ખેતી સિવાયનો કોઈ ધંધો કરી રહ્યા છો, તમારા ખેતરમાં દુકાન છે તો પણ તમને લાભ મળવાપાત્ર થશે નહીં। 2 હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂત પરિવારોને દર વર્ષે 6000 રૂપિયાના દરે સહાય કરવામાં આવે છે। જે ખેડૂતોની પાસે 2 હેક્ટર કે તેનાથી ઓછી જમીન છે તે જ આ યોજનાનો લાભ લઈ શકે છે। હજુ 5 વર્ષ સુધી કે આવતા 5 વર્ષ સુધી ગ્રામીણ અને શહેરી વિસ્તારની યાદીમાં સમાવિષ્ટ લાભાર્થીઓને 6000 રૂપિયા વાર્ષિક સહાય કરવામાં આવશે। તો આ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની માહિતી હતી કે આવા લોકો માટે હવે ખતરો છે કે તમે લાભ નહીં લઈ શકો। બાકીના જે ગરીબ ખેડૂતો છે, સામાન્ય ખેડૂતો છે અને જે લોકો કાયદેસર રીતે લાભ લઈ રહ્યા છે તેમના માટે કોઈ મૂંઝાતો પ્રશ્ન નથી। તો આ માહિતીને તમામ મિત્રો સુધી શેર કરજો।
અને જો માહિતી ગમી હોય તો લાઈક પણ કરી દેજો.